હવે ફોન લો છો એટલે ખબર પડે કે કેવું ઉચકતા નથી ફોન. મેં નથી લગાડ્યો. સામેથી કોઈ ફોન લગાડે તો આપણા ઘરે ઘંટડી તો વાગે કે નહીં પેપા. હેલો, પેલો છે આપ, તમે ફોન મારું બેટો મને પ્રતાપ ની મા સમજે. તમારું નામ શું? ના ના, ગાંડા નથી કાઢતી. શું નામ કહ્યું? બાબુલ. મિસ્ટર બાબુલનાથ, તમે ભયંકર ગેરસમજ કરી રહ્યા છો. હું તમારા પ્રતાપની માં નથી. એ સરખો સાંભળને ચાંપલી વાળા ના, તું સવારથી રોંગ નંબર લગાડ લગાડ કરે છે. હું તારા પ્રતાપની માં નથી. હું મારા કુંજ કિશોરના પ્રતાપે જન્મેલા પરેશ, પ્રફુલ્લ ને પ્રિયંકાની માં છું. હા હા હા, માફી માંગે. હા હા ભાઈ હા, હવે માફી શું માંગવાની. પણ તું એમ કે ને, આ તારો પ્રતાપ ગયો છે ક્યાં? સલૂનમાં વાળ કપાવવા? અને ત્યાં વાળ નથી કપાવતો અને પછડા તો ખાય છે. એમાં અમે શું સલાહ આપે? આપણી સલાહ માંગે. આપણે પ્રફુલને આપણે હોસ્પિટલમાં લઈ ગયા હતા ને, કાકડાના ઓપરેશન વખતનો આઈડિયા એને કોણ? ભાઈ એવું છે કે તારા છોકરાના કાકડાનું ઓપરેશન થયું છે, તો એનું જ્યારે કાકડાનું ઓપરેશન કરે ને ત્યારે હજામને સાથે લઈ જવાનું, અને પેલો ડોક્ટર એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપે ને પેલો બેભાન થાય એટલે હજામના હાથે ડ્રાક. મારા અળવિત્ર પ્રફુલના વાળ મેં આ રીતે જ કપાવ્યા. એના કાકડાનું ઓપરેશન થઈ ગયું તો એનું એપેન્ડિક્સ પાકે એની રાહ જો બાબુલ મોરા. ચાંપલો ચકાસણી કર્યા વગર નંબર લગાડ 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 કરે. સરસ સાડીની ઘડી તોડી નાખી. વાંધો નહીં વાંધો નહીં. અરે શું વાંધો નહીં, તમે તમને જોયા હતા એક પગ લેંગામાં એક પગ બહાર. એ તો સારું થયું કે મારી નજર તમારા અંડરવેર પર ગઈ, નહીં તો લોકોને ખબર પડત કે મહેતાની બ્રાન્ડ કઈ. બસ હવે બસ, હાલો આપણે એમ સમજવાનું છે ને પ્રભા, કે આ ફોનને કારણે આપણે આપણા પોતાના સંતાનોના બાળપણમાં અલબ જલબ ડૂક્યું કરવાની એક તક મળી કે નહીં. હે, સંતાનોના બાળપણમાં લટાર મારી આવવાનો લાવો આપણે લીધો કે નહીં. હે, કેવા ભેંકડા તાડ્યા હતા ને પ્રફુલ્લે, યાદ છે? હોસ્પિટલમાં આપણે જયારે વાળ કપાવે, બા બા બા, તમને યાદ છે? આપણે એની સિનેમા જોવા લઈ ગયા હતા, અરે મિનરવામાં. ત્યાં પડદા પર હીરો હિરોઈન ને એકબીજાને વળગતા જોઈને એને કેટલી મોટેથી બૂમ પાડી હતી, હે મા મા, આ લોકો તમારી કોપી કરે છે. આખા થિયેટરમાં અહેસાસ થઈ પડી ને, આપણે તો બંને જણા શરમ ના માર્યા, ઇન્ટરવલ પડે પેલા ઘર ભેગા થઈ ગયા હતા. મને તો હજી યાદ છે, મેં અંધારામાં એમ ઘૂંઘતો તાણ્યો હતો. પ્રફુલ, પરેશ ને પ્રિયંકા, ત્રણે છોકરાઓના તોફાની બાળપણે આપણા બંનેની જુવાની સુધારી દીધી હતી. સાચી વાત, સાચી. પ્રિયંકા ખેપાની ને? ખેપાની ના હોય ભાઈ, છોકરી તમારી તમારા પર ગઈ હતી, ખેપાની ના હોય. પણ એક વાત કહું તમને, આપણો પરેશ છે ને, એ આ પ્રિયંકા ને પ્રફુલ ની સરખામણીમાં જરાક ભાગો ભાગો. આપણે જે પ્રિયંકાનો જેવો જન્મ થયો ને, હોસ્પિટલમાંથી ઘરે આવીને મેં પરેશને કીધું કે દીકરા, તને અને પ્રફુલ્લને નાની બેન મળી છે, તો મારો બેટો બાઘો સાલો મને કહે છે કે ચાલો આ ખુશખબર આપણે સૌપ્રથમ જેને મમ્મીને કહી આવીએ. ના ના, તમે કહો છો ને, એવો મારો પરેશ મૂરખ નહીં, બાઘો બાઘો. ના ના, બાઘો નહીં, એ તો ભગવાનનું માણસ છે. મરતાને મર ન કે ને એવો રાખ. હવે શેનો રાખ? તમારો દીકરો વલ્લભદાસ વાસણવાળાનો ઘર જમાય. મને તો હજી ડર છે, અત્યારે એને પોતાની સરનેમ મેતામાંથી વાસણવાળા કરી નાખી હશે. તમે શું છોકરાની સાવ ઉતારી ના પાડો? હું શું ઉતારી પાડવાનો તમારા છોકરાને? અત્યારે એને બૈરી એક ઘાટો પાડશે ને, ત્યાં તો પૈજામા એનો ઉતરી જાય છે. કુંજ કિશોર, મને કહો જોઈએ, દુનિયામાં આ આ પાંચ અમે એક સરખી ભાળી છે, તમે ક્યાં હે? કોઈ તનથી તક લાગી હોય, કોઈ મનથી રંગ, કોઈ ધનથી રાગ, શું તમે પણ જ્યારે જો ત્યારે પરેશ તમને મળી જાય છે. ચા બસ નથી પીવી, બહુ પીધી. મારી ભૂલ થઈ સ્નેહ પ્રભા, મને માફ કરજો, ભૂલ થઈ ગઈ મારી. આવી જવા દો, ત્રણે છોકરાઓ કાલે આવે છે ને, આવી જવા દો એકવાર. ત્રણે છોકરા તમે જોજો તો ખરા, એવો ગળે વળગાડું છું, કલાકો સુધી અમારે ચોંટેલા રહેવું છે ત્રણે જણાને. એ ક્યાં નથી જાણતી, હવે અહીંયા આવો. તમે કહો જો,
આવતીકાલે તમારો 75મો જન્મદિવસ. મારા તરફથી તમે કેવી ભેટની અપેક્ષા રાખો છો? સ્નેહ પ્રભા, તમારી પાસે આવતીકાલે હું જે ભેટ માંગુ એ ભેટ તમે મને આપશો? હવે ગમે તેવી માંગો છો. ગયા વર્ષે તમે કીધું પેટીને તબલા લાવી આપશો, આ વર્ષે હું જે માંગુ એ તમે મને આપશો? આપી તો આવતીકાલનો એક દાડો મારે તમારી જોડે કદાચ દલીલમાં ઉતરવું પડે તો છોકરાઓની હાજરીમાં એક દાડો આવતીકાલે મને દલીલમાં જીતવા દે. છોકરાઓની હાજરીમાં બાપનો સેજ સાજ વટ પડવા દેજો. આ તેમનો બાપ સાહિત્યના આકાશનો ઝળહળતો દૈદીપ્યમાન સિતારો છે. એ તમારા ત્રણેય છોકરાઓ ક્યાં નથી જાણતા જેની સાથે અભોલા લીધા છે. દસ વર્ષથી જેની સાથે અભોલા લીધા છે એ પ્રિયંકાએ હો અમેરિકા રહે રહે બાપ માટે પોર સાથી હોય છે. પ્રિયંકા સાથે અબોલા લીધે 10 વર્ષ વીતી ગયા છે ને પ્રભા? ત્યારે એટલે 10 વર્ષથી મારી દીકરી જોડે હું બોલ્યો નથી. 10 વર્ષ થઈ ગયા. આવતીકાલે મારી દીકરીનું મોઢું 10 વર્ષ પછી હું જોઈશ. સ્નેહ પ્રભા, આ વખતે મારે પ્રફુલ્લ અને પરેશ વચ્ચેનું મન દુખે દૂર કરવું છે. કેવા સરસ મજાના આપણા બંને છોકરાઓ આમ લડી ઝઘડીને વિખૂટા પડ્યા છે એકબીજાથી. સગી દીકરી જોડે અભૂલા તૂટશે ને? આ તમારી પ્રિયંકા આવે છે ને કાલે, સગી દીકરી જોડે અભૂલા તૂટશે ને બંને દીકરાઓનું મન દુખે દૂર થશે. બધું સમૂહ સૂત્રું પાર ઉતરશે ને? અરે શું કામ નહીં ઉતરે, હું બેઠી છું ને બાર હાથ વાળી. જોજો ને, દીકરી જોડે અભોલા તૂટશે, બંને દીકરાઓનું મન દુખે દૂર થશે ને. જા રાજા જા, આ જશે મારા તરફથી તમારા જન્મદિવસની અમૂલ્ય ભેટ. તો તમારો પાડ હું જીવનભર નહીં ભૂલું સ્નેહ પ્રભા. હવે 24 કલાક તો રહ્યા છે, આવતીકાલ તમે જોજો. આવતીકાલે આ તોફાન છોકરાઓથી આ ઘર આમ ધમધમી ઉઠશે. મેં તો કુળદેવતાને માનતા એ માની છે કે હે કુળદેવતા, આવતીકાલનો પ્રસંગ રંગે ચંગે પાર ઉતારીશ ને તો હું ને કુંજ કિશોર પાત પાળા આવીને તારા થાનકે માથું નમાવશું બાપા. ને પ્રભા, હું આપણા સોસાયટીના કમ્પાઉન્ડ સુધી જો પગ પાડો જાઉં છું તો હાફી જાઉં છું. તમારે મને પગ પડે છે તમારા કુળદેવતાના થાનકે લઈ જાઓ. તમારે ધીરે ધીરે. હવે શું ધીરે ધીરે કુળદેવતાના થાનકે? તમારે મને હવે એક કામ કરો, તમે છે ને તમારી આ માનતા હમણાં બદલી નાખો. જો હું ન બોલાય બદલી નાખો. આ ના, આમ માનતા બદલવાથી ઉપર તંત્રમાં બધું ખોરવાઈ જાય. નીચે મારા તંત્રમાં એકદમ તળિયા ઝટક ફેરફાર થઈ જાય, એનું કઈ નહીં. બદલી નાખો તમારી માનતા. હા હા, હવે ચીરો બદલું છું. એ કુળદેવતા, એ કુળદેવ ડોસા થઈ ગયા છે આજકાલ. એટલે કુળદેવતા, માનતા બદલું છું. આવતીકાલનો પ્રસંગ રંગે ચંગે પાર ઉતારીશ તો હું હવે શું માગું પાછું? આવતીકાલનો પ્રસંગ રંગે ચંગે પાર ઉતારીશ તો હું આ વર્ષની કુંજ કિશોરની તમામ પુસ્તકોની રોયલ્ટી તારા થાનકે આવીને ચડાવી જઈશ બાપા. બસ ને પ્રભા, તમે કોઈક ઇન્ડસ્ટ્રિયાલિસ્ટ ના ધણિયાણી હો ને, એ રીતે આમ પૈસા ઉડાવ ઉડાવ ના કરો. જતી જિંદગી આમ પૈસા ઉડાવી ના નખાય, સમજ્યા? એટલે હું પૈસા ઉડાવું છું? હું હા, તો હવે હું પૈસા ઉડાવું છું? હવે અરે ખરા ઉડાવ તો તમે છો મિસ્ટર મહેતા. લો બોલો. શું લો બોલો? જયારે જોયો તારે લો બોલો લો બોલો. આખો વખત બેફામ આમ પૈસા ફેંકતા હો છો. 2 વર્ષ પહેલા ઘરમાં આગ લાગે એને બુઝાવવા માટે પેલું ગેસનું નાનું સિલિન્ડર ફિટ કરાવ્યું છે. લાગી? આ 2 વર્ષમાં ક્યાંય આગ લાગી? અમે શું મૂર્ખા છીએ કે આગ લગાડતા ફરીએ? આગ લગાડો ભાઈ, લગાડો. ભૂલ થઈ ભાઈ, મારી ભૂલ થઈ. ઉભારો, કેટલી વાર મેં કહ્યું છે કે ઘંટડી વાગે એટલે નાના બાબાની જેમ આમ દોડતા દોડતા દરવાજો નહીં ખોલવા. દરવાજા પર કોઈ આવીને ઉભું છે તો જવું કે નહીં? હું બેઠી છું ને. તમે બેઠા છો એટલે જ મારે જવું પડે છે ને. બેસી જાઓ, તમારે નહીં જવાનું. તમે આવતીકાલના બર્થડે બોય છો. કેટલી વાર કહ્યું છે એને, હવે જુઓ સાંભળો. આ છે ને, 24 કલાક સુધી મને કહેવું હતું, તમે હવે જરા હસતા રમતા એમ નહીં. આનંદ આપણે ફરવા જઈએ છે ત્યારે લાફિંગ ક્લબમાં આપણને કઈ એક્સરસાઇઝ બતાડે છે? હસવાની. કેમ, કેવી રીતે? મોડું ખોલ્યા વગર રડતા રડતા આવું થોડું હસવા અંદર. પેલો કુંદન ડ્રાઈવર છે, એને 5-10 દિવસની રજા જોઈએ, આપી દો. શેની પાછી રજા જોઈએ છે? અરે પણ અઠવાડિયા પેલા મારી પાસે રજા લઈ ગયો તો કુંદન ડ્રાઈવર, પાછી રજા જોઈએ છે માણસને? મને ખબર છે મોટી બેન, આવતીકાલે સાહેબનો જન્મદિવસ છે ને કાલે બધા ઘરે આવે.